પાટણના હારીજ ખાતે આજરોજ કોંગ્રેસ દ્વારા જનધિકાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી ખાસ હાજર રહ્યા હતા. પાટણના હારીજ ખાતે આજરોજ કોંગ્રેસ દ્વારા જનધિકાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી ખાસ હાજર રહ્યા હતા. તો સાથે જ ભરતસિંહ સોલંકી, અશોક ગેહલોત સહિત ચાણસ્મા વિધાનસભા બેઠકના ઉમેદવાર રઘુભાઈ દેસાઈ તેમજ અલ્પેશ ઠાકોર સભામાં હાજર રહ્યા હતા. રાહુલ ગાંધીએ સભા સંબોધતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન મન કી બાત કરે છે, પણ જો અમારી સરકાર બનશે તો અમે પ્રજાના મનની વાત સાંભળી તેઓના પ્રશ્નનો હલ કરશું, જેના માટે આગામી 14 તારીખે કોંગ્રેસને બહુમતીથી જીતાડવા અને મતદાન કરવા આહવાન કર્યું હતું. તો વધુમાં વડાપ્રધાન મોદી સામે આકરા પ્રહારો પણ કર્યા હતા. જબ આપકે યુવાઓ પર ગોલી ચલાઈ ગઈ થી તો ક્યા મોદીજી આપકે ઘર આયે થે? જબ દલિતો કી પિટાઈ હો રહી થી, જબ દલિતો પે અત્યાચાર હો રહે થે, તો નરેન્દ્ર મોદીજી આપકે ઘર આયે થે? ચુનાવ કા સમય હૈ, લંબે ભાષણ હો રહે હૈ, મગર સચ્ચાઈ મોદીજી કો ઘેર રહી હૈ. ઓર યહાં કોંગ્રેસ પાર્ટી કી સરકાર આને વાલી હૈ. ઓર મેં આપકો ઝૂઠે વાયદે નહીં કરૂંગા, મેં આપકો યે નહીં બોલૂંગા, ભાઈઓ ઓર બહેનો, હર બેંક અકાઉન્ટ મેં मैं 15 लाख रुपए डाल दूंगा. मैं आपको ऐसा झूठ नहीं बोलूंगा, मैं आपको यह भी नहीं बोलूंगा कि हिंदुस्तान के हर युवा को हम 10 दिन में रोजगार दे देंगे, मगर मैं दिल से आपको एक बात कह सकता हूं और ये बात मैं पूरी करके दिखाऊंगा. गुजरात में अगर कांग्रेस पार्टी की सरकार आई तो वो 5-10 उद्योगपतियों की सरकार नहीं होगी, वो गुजरात की गरीब जनता की सरकार होगी. और गुजरात की मन की बात उस सरकार के अंदर गूंजेगी, सुनाई देगी. आपकी आदत बन गई है हर 10 दिन या नरेंद्र मोदी जी की मन की बात सुनो या फिर रूपानी जी की मन की बात सुनो, हम ये आदत उतारेंगे. हमारा चीफ मिनिस्टर आपको अपनी मन की बात नहीं बताएगा, वो आपकी मन की बात सुनेगा, आपके पास आएगा, आपसे गले लगेगा और आपसे कहेगा भैया ऑर्डर दो, हमें बताओ क्या करना है, हम करेंगे आपके लिए. ऐसी सरकार हम आपको चला के दिखाएंगे. चेतन रामीनो, रिपोर्ट, पाटण.